जय स्वामीनारायण। गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप धोरण 11 कॉमर्स में विषय आंकड़ा शास्त्र स्वाध्याय 5.1 नो दाखला नंबर 2 ये जुए। तो विद्यार्थी मित्रों, आ दाखला में आपने चल किंमत अने एफआई आपेली छे अने आ चल किंमत अने एफआई पर थी आपने विषमतांक शोधवानु छे अने तेनु अर्थघटन करवानु छे। तो विद्यार्थी मित्रों, अहीं आगळ आपने चल किंमत तेनी आवृत्ति अने आपने एवुं कह्युं छे कि 270 ग्राहक द्वारा टी शर्ट नी जुदी जुदी खभानी लंबाईना आधारे करेल खरीदी अंगेनुं आवृत्ति वितरण आप्युं छे। आने आपणे असतत आवृत्ति वितरण कहीशुं। विषमतांक शोधवानो छे। काल पियर्सनની રીતે અહીંયા વિષમતાંક શોધવાનું કયું હોવાથી આપણે એ નક્કી કરવાનું છે કે કઈ કાલ પિયર્સનની કઈ પદ્ધતિનો ઉપયોગ થશે। બરાબર છે? પદ્ધતિ નંબર 1 જેમાં આપણે જે બરાબર એક્સ બાર માઇનસ એમઓ અપોન એસ નું સૂત્ર હોઈ શકે અથવા બીજું સૂત્ર જે બરાબર 3 કૌંસમાં એક્સ બાર માઇનસ એમ અપોન એસ થાય। તો અહીં આગળ બંને સૂત્ર ક્યારે વપરાય આપણને ખબર હોવી જોઈએ। અહીંયા કહ્યું હતું કે જ્યારે બહુલક સ્પષ્ટ હોય ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ છીએ। વર્ગ લંબાઈ સમાન હોવી જોઈએ અને બહુલક સ્પષ્ટ હોવો જોઈએ। જ્યારે આની અંદર બહુલક એક કરતાં વધુ વખત આપેલો હોય એટલે કે સ્પષ્ટ ન હોય, બરાબર, અથવા તો તેની વર્ગ લંબાઈ સમાન ન હોય તો આપણે સૂત્ર નંબર 2નો ઉપયોગ કરીશું। તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે જાણીએ છીએ કે આની વર્ગ લંબાઈ સમાન છે। કેટલી છે વર્ગ લંબાઈ? તો કે સી બરાબર 0.5, બરાબર છે, દરેકમાં સમાન વર્ગ લંબાઈ છે। બીજી વાત છે કે આપેલી આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિ એક વખત હોય તો એને સ્પષ્ટ બહુલક કહેવાય, પણ એક કરતાં વધુ વખત જો મોટી આવૃત્તિ આપી હોય તો અહીં આગળ આપણે તેને સ્પષ્ટ બહુલક કહેતા નથી। અને માટે અહીં આગળ આપણે જોઈએ છીએ કે 56 છે એ 2 વખત આપેલા છે અને 56 સૌથી મોટા અવલોકનમાં આવે છે અને માટે અહીંયા આગળ બહુલક સ્પષ્ટ મળતો નથી। અને એટલા માટે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું? તો કે પ્રથમ સૂત્રનો ઉપયોગ નહીં થાય, આ સૂત્રનો ઉપયોગ થશે। ચલો, તો એ સૂત્ર માટે આપણે શેની જરૂર પડે? એક્સ બાર એમ અને એસની જરૂર પડે છે, બરાબર। તો અહીંયા આગળ આપણે આપેલી માહિતી પરથી સૌ પ્રથમ તો શું કરીશું? તો કે ડી શોધી કાઢો, બરાબર। અને ડી શોધવા માટે આપણે શું કરીએ? તો કે છે કે ધારેલો મધ્યક છે, દરેક એક્સઆઈમાંથી ધારેલો મધ્યક બાદ કરી નાખો, એક્સઆઈ માઇનસ એ કરીએ તો આપણને ધારેલો મધ્યક અહીંયા આગળ આપણને મળી જશે। હવે આપણને આપેલી જે માહિતી છે એ એક્સઆઈની અંદર અહીંયા આગળ જો તમે નીચે સી લો તો સૂત્રમાં સી લેવો પડે, અહીંયા સી નથી લેતા તો જે એસનું સૂત્ર છે એમાં સી નહીં લેવાનું, બરાબર છે। તો અહીંયા આગળ આપણે જાણીએ છીએ કે અહીંયા હું સી લઉં, ચલો, તો વર્ગ લંબાઈ કેટલી છે? 0.5 છે, બરાબર। ધારેલો મધ્યક છે એ આપણે કોઈ પણ એક ધારેલા મધ્યક તરીકે અહીંયા લઈ લઈશું। માની લઈએ કે 14ને આપણે ધારેલા મધ્યક તરીકે લીધો, બરાબર। તો વર્ગ લંબાઈ સમાન હોવાના નાતે આની ઉપર 0 મૂકી દો, ઉપર આપણે માઇનસમાં માઇનસ 1
माइनस बे माइनस त्रण माइनस चार नीचे एक बे त्रण चार एम आप लखी सकी। तो विद्यार्थी मित्रों आगे ध्यान रखो कि आ आपने डी आई मे जो हूँ सी न लू दाखला तरीके आपने आप एक्साई एट्ले कि बार चौदह बात करूँ तो मने के मे माइनस बे मे माइनस बे भाग्या पॉइंट पांच करूँ तो मने के मैसे चार मैसे अँ माइनस चार आए थे तो ध्यान रखिए कि आ माइनस चार ए एक्साई में ए बाद करो अने भाग्या सी करो तो मने आ किंमत मड़ी जैसे। ओके तमे अगर सी न लो तो पण चाले तो ये प्रमाणे किंमतो आवशे कारण के चल किंमत छे माटे सी न लो तो पण एक्साई माथी ए बाद करो तो पण आपणने डीआई मळी जाय बराबर। चलो डीआई शोध्या पछी आपणे शुं शोधवानुं छे अहींया तो बाजूमां एफआई डीआई एटले के बन्नेनो गुणाकार एफडी बराबर छे तो शू थशे माइनस वीस वीस तरी साइठ माइनस आवशे तीस दू साइठ माइनस आवशे सुड़तालीस एका सुड़तालीस प्लस गुण्या माइनस बराबर माइनस आवशे आमा जीरो छप्पन एका छप्पन साड़त्रीस दू चुंबोतेर सोल तरी अड़तालीस चार तरी बार बराबर से। चलो एफडी शोध्यू हवे मारे शू शोधवू पड़े एफडी स्क्वेर करवानो। चलो एफडी स्क्वेर एटले के एफडी गुण्या फरी डी साथे गुणाकार करो एटले आगळ डी नो स्क्वेर थई जशे एटले एफडी ने फरी डी साथे गुणवानो तो आपणने एफडी स्क्वेर मळी जाय। चलो वीस चौकू एसी थशे माइनस गुण्या माइनस बराबर प्लस थशे छ तरी अठार एक सौ ने एसी छ दुबार एक सौ ने वीस बराबर सुड़तालीस एका सुड़तालीस जुओ आ दरेक में बने संख्याओ माइनस माइनस से माइनस माइनस गुणाकार कहेवामां आवे प्लस में आए जीरो छप्पन एका छप्पन अहीं चुम्बोतेर दू सात दू चौदह एक सौ चालीस ने एक सौ ने अड़तालीस चार तरी बार ने चौबीस एक सौ ने चुम्बालीस अने छेल्ले बार चौकू अड़तालीस बराबर आनी आपने जरूर पड़से तो आनो सरवाड़ो एसी एक सौ एसी एक सौ ने वीस सुड़तालीस छप्पन एक सौ अड़तालीस एक सौ चुम्वालीस अने अड़तालीस आठ सौ ने तेवीस आ सरवाड़ो आवशे। जो अहीं आपने एफडी आप्यो छे एफडी में पहला माइनस माइनस नो सरवाड़ो करो प्लस प्लस नो सरवाड़ो करो तो प्लस नो सरवाड़ो अहीं आगळ आना था एक सौ ने नेव थाय आ प्लस छे माइनस नो सरवाड़ो करिए सात अहीं आगळ आठ ने छ चौदह ने चार अठार एक सौ ने सित्यासी आवशे मोटी संख्या माथी नानी संख्या बाद करो तो आपने केटला मळशे त्रण मळशे बराबर तो आ प्लस त्रण मळशे मोटानी निशानी ए आपणे मूकवानी थाय। चलो आटलू पत्या पछी हवे आपणे शुं करीशुं सूत्र प्रमाणे बधा मापो शोधवा पड़शे। पहले आपणे एक्स बार शोधी काढो बराबर तो एक्स बार बराबर शू आवशे ए प्लस सिग्मा एफ डी अपॉन एन। अहीं आगळ ध्यान राखजो भाई जो तमे अहीं आगळ गुणाकारमां ऊपर आपणे अहीं सी लीधो होय तो आपणे अहीं आगळ गुण्या सी लेवानो बराबर छे। तो अहीं ए बराबर चौदह वत्ता
सिग्मा एफ डी बराबर त्रण, एन बराबर केटला लेवाना 270 गुण्या सी बराबर 0.25। चलो तो अँ आपने के 14 एटले के 14 वत्ता 0.5 गुण्या 3 करिए 5 तरी 15 पण केटला दौड़ थशे ने 1.5 5 तरी 15 पॉइंट कापता 1.5 भाग्या 270 14 वत्ता 1.5 भाग्या 270 करूँ 0.01 आवे छे बराबर 14 केटला थई जशे 01 आ मने एक्स बार मळशे बराबर। चलो बीजू शू शोधवानू छे एम शोधवानो छे मध्यस्थ तो मध्यस्थ शोधवा माटे असतत आवृत्તિ વિતરણ છે માટે અહીંયા આગળ કયું સૂત્ર આવે પ્લસ વાળું સૂત્ર આવે બરાબર છે માં અવલોકનની કિંમત બરાબર એન 270 વત્તા 1 ભાગ્યા 2 271 ભાગ્યા 2 કરવાના તો 271 ભાગ્યા 2 135.5 માં અવલોકનની કિંમત। ચલો હવે આ ક્યાં જોવાનું તો કે CFIમાં હવે જો અહીંયા આગળ આપણે મધ્યસ્થ શોધવાનો છે તો અહીંયા છેલ્લું CFI શોધીશું બરાબર CFIમાં પહેલા 5 પછી 20 ઉમેરો 25 55 47 ઉમેરો તો 5 ને 4 9 ને 1 10 102 10 ને 5 15 8 એટલે કે 158 15 ને 5 20 1 21 214 37 ઉમેરીએ 21 ને 3 24 ને 1 25 એક એટલે 251 16 ઉમેરો 267 3 ઉમેરો 51 બરાબર તો આ કિંમતો આપણને મળશે 51 ઉમેરતા અહીંયા સોરી અહીં ધ્યાન રાખજો ભાઈ બરાબર અહીંયા શું કરવાનું છે 267માં 3 ઉમેરવાના છે એટલે કે 270 આવશે નીચેનો આંકડો જે છે એ અહીંયા આગળ છેલ્લે આવી જવો જોઈએ બરાબર છે તો હવે આપણે શું કરવું CFIમાં જોતા એમ બરાબર શું મળે તો 135.5 શેમાં સમાશે 102માં નહીં સમાય 158માં સમાશે તો 158ની સામેનો જે કંઈ XI છે એ આપણો શું થાય અહીં આગળ મધ્યસ્થ બને તો એમ બરાબર સામેના 14 મળે છે તો આપણને અહીં આગળ સીધે સીધું અવલોકન મળે છે જો વર્ગ મળતો હોત તો જો આપણે આગળ L શોધવો પડે સીધે સીધું અહીં આગળ આપણને ચલ કિંમત મળી જાય એનો મતલબ કે માપ આપણને મળી જાય છે। ચલો ત્રીજી વાત S શોધવાનો તો S નું સૂત્ર વર્ગમૂળમાં સિગ્મા એફ ડી સ્ક્વેર અપોન એન ગુણ્યા મોટા કૌંસમાં સિગ્મા એફ ડી અપોન એન નો હોલ સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળની બહાર સી લેવાનું જો અહીંયા સી લીધો હોય સૂત્રમાં સી લેવાનો એ સી ન લીધો હોય તો આ સૂત્રમાં પણ સી નહીં લેવાનો અહીંયા પણ નહીં લેવાનો ઓકે વર્ગમૂળમાં એફ ડી સ્ક્વેર 823 એન બરાબર 270
अँगण बराबर एम बाद करो सीग्मा एफडी के त्र भाग्या 270 અને એનો ઓલ સ્ક્વેર ગુણ્યા 0.5 બરાબર છે. અહીંયા ધ્યાન રાખજો ભાઈ માઇનસ છે, વર્ગમૂળમાં આનો ભાગાકાર. ત્રણ પોઈન્ટ 0481 માઇનસ 3/270 કરો અને એનો વર્ગ કરો 0.0001 ગુણ્યા 0.5. ચલો અહીંયા વર્ગમૂળની કિંમત પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યા બાદ કરો એટલે 3.048 મળશે બરાબર. અને ગુણ્યા 0.5 તો ખરા જ. અહીંયા એસ બરાબર વર્ગમૂળ શોધી કાઢો 1.746 ગુણ્યા આ 0.5 તો 12 છે લેવાના, તો 1.746 ગુણ્યા 0.5 0.87 બરાબર એસ મળી ગયો. ચલો આ મળ્યા પછી હવે આપણે જે શોધવાનો છે 3 કૌંસમાં એક્સ બાર માઇનસ એમ અપોન એસ કિંમત મૂકો. 3 કૌંસમાં એક્સ બાર બરાબર કેટલા મળ્યા 14.01 માઇનસ એમ બરાબર કેટલા, તો એમ બરાબર આપણને 14 મળ્યા ભાગ્યા એસ બરાબર કેટલા, તો કે એસ બરાબર 0.87 મળ્યા બરાબર. તો અહીંયા આગળ આ બાદ કરતા 3 × 0.1 ભાગ્યા 0.87 આવે બરાબર છે. હવે અહીંયા આગળ જે બરાબર 3 × 0.1 એટલે આવશે 0.03 આવશે. 0.03 ભાગ્યા 0.87 તો અહીંયા આગળ જેની કિંમત એ 0.3 મળે. તો અહીંયા આગળ આ રીતે આપણે જે શોધી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો બીજું આપણને એવું કહ્યું છે કે અર્થઘટન કરો, તો અહીંયા આગળ આપણને જેની કિંમત પ્લસમાં મળી છે એનો મતલબ એવો થયો કે આ આવૃત્તિ વિતરણ નજીકનું ધન વિષમ આવૃત્તિ વિતરણ ગણાય. કયું ગણાય? ધન વિષમ આવૃત્તિ વિતરણ ગણાય. એવું આપણે અર્થઘટન લખવું પડે કે આપેલ આવૃત્તિ વિતરણે ધન વિષમ આવૃત્તિ વિતરણ ધરાવે છે. જો માઇનસમાં હોત તો આનો જવાબ જેની કિંમત માઇનસ હોય તો લખાય કે આપેલ આવૃત્તિ વિતરણે ઋણ વિષમતા ધરાવે છે એમ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ધ્યાનમાં રાખવાનું છે. સૌ પ્રથમ આમાં બહુલક સ્પષ્ટ છે કે કેમ, એની વર્ગલંબાઈ કેમની છે એ જોયા પછી જ આપણે આગળ દાખલો ગણવો પડે. ચલો તો આ જ રીતે હવે દાખલા નંબર 3 જુઓ. તો દાખલા નંબર 3ની અંદર આપણને આપેલું આવૃત્તિ વિતરણ એ કેવું આપ્યું છે, તો કહે છે કે અહીંયા આગળ આના કરતાં જુદું છે, એમાં કાર્લ પિયર્સનની પદ્ધતિ જ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ હું જોઈ લો કાઢી નાખું છું. નવો દાખલો 3 ગણીએ આપણે. દાખલા નંબર 3
ત્રીજા દાખલામાં આપણને કહ્યું છે કે એક પ્રકારના કાર્યને પૂર્ણ કરવા માટે દરેક કામદારે નીચે લીધેલ સમયગાળા અંગેની માહિતી નીચે મુજબ છે, પૂર્ણ મિનિટમાં છે. તો તેમાં વર્ગ આપ્યા છે આપણને 5-9. દાખલા નંબર 3 વર્ગ છે, 5-9 છે, 10-14, ત્યાર પછી 15-19 છે, 20-24 છે અને 25-29 છે. સાથે FI આપણને આપી છે. FIમાં 3-8-4 2-1 આ આપણને FI આપવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્ગ આપણને આપ્યા છે. તો સૌ પ્રથમ આપણને શું કહ્યું છે શોધવાનું? કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતાંક શોધો અને તેનું અર્થઘટન કરો. તો આપણે કહ્યું તેમ સૌ પ્રથમ તો અહીંયા આગળ વર્ગ લંબાઈ જોઈ લો. 5-4-9, 10-4-14, 15-4-19, 20-4-24, 25-4-29 બરાબર. આ અનિવારક વર્ગો છે. અનિવારક વર્ગ હોવાના કારણે આની વર્ગ લંબાઈ એના બિંદુ મેળવ્યા પછી જ ગણાય, એટલે કે 4.5-9.5 પાંચની વર્ગ લંબાઈ છે. દરેકમાં આપણે જોયું તો સી બરાબર 5 મળે છે. સૌથી મોટી આવૃત્તિ કેટલી વખત છે? એક જ વખત છે, એટલે કે આનો બહુલક કેવો હશે? સ્પષ્ટ હશે, એક જ બહુલક હશે. અને માટે અહીંયા કાર્લ પિયર્સનની પહેલી પદ્ધતિનું સૂત્ર બરાબર કયું સૂત્ર આવે? તો કહે છે કે જે બરાબર x̄-mo/s. આ સૂત્રનો ઉપયોગ થશે. આગળ 3-વાળું ને 3 x̄-m-વાળું હમણાં આપણે ગણ્યું એ ક્યારે બહુલક સ્પષ્ટ ન હોય ત્યારે, એક કરતાં મોટી આવૃત્તિ એક કરતાં વધુ વખત આપેલી હોય ત્યારે. પરંતુ આમાં સ્પષ્ટ બહુલક છે તો આ સૂત્ર આવશે. આ સૂત્ર પ્રમાણે મારે શું શોધવું પડે? x̄, mo/s આ 3 માપ એ આપણે અહીંયા શોધવા પડશે. વર્ગ આપ્યા છે માટે આપણે શું કરવું પડે? મધ્ય કિંમત શોધી કાઢો. મધ્ય કિંમત 5-4, 9-5, 14, 7, 24, 12, 19, 15 અહીંયા આગળ 34, 72, 34. જો વર્ગ લંબાઈ સમાન હોય તો આની વચ્ચેનું અંતર પણ સમાન જ હશે. 7-5, 12-5, 17-5, 22-5, 27 બરાબર. આ મધ્ય કિંમત બની. હવે તમારે FI XI કરવું હોય તો પણ થશે બરાબર. અને DI દ્વારા કરવું હોય તો DI બરાબર XI-A/C. આ સૂત્ર અહીંયા આગળ આપણે લઈ શકીએ બરાબર. અહીંયા આગળ ધારેવાનો મધ્યક છે. મધ્ય કિંમતમાંથી કોઈ પણ એક કિંમતને ધારેલા મધ્યક તરીકે આપણે લઈ લેવો. 17 લઈ લીધા. વર્ગ લંબાઈ સમાન છે. આને 0 મૂકી દો. ઉપર -1-2, નીચે 1 અને 2+ બરાબર છે. આના ઉપરથી આપણે શું શોધવાનું? FIDI અથવા તો FD, જે આ બંનેનો ગુણાકાર -14, -12, 0, 22-1, 22 અને 27-2, 54 સરવાળો. તો અહીંયા ધનનો સરવાળો કરો. 6, 76 થાય છે. અહીંયા આગળ 6 અને 2, -26 થાય છે. તો 0 અને 5 મોટાની નિશાની બરાબર 76ની નિશાની આવશે, 50 થશે. ચલો આના ઉપરથી આપણે શું કરવાનું છે? FD² એ શું કરવાનું? FD ને ફરી DI સાથે ગુણવાના
14 28 माइनस माइनस गुणाकार प्लस आवे 12 एका 12 0 22 एका 22 અને 54 દુ 108 બરાબર છે આનો સરવાળો કરવાનો છે તો એનો સરવાળો એ આપણે કરી શકીએ તો FD સોરી આપણે મધ્ય કિંમત સાથે આનો ગુણાકાર કરી નાખ્યો ને ઓકે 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 અહીંયા શાનો ગુણાકાર કરવાનો છે આપણે એફડી એટલે આ બંનેનો 3 દુ 6 માઇનસ 8 એકા 8 0 2 એકા 2 અને 2 એકા 2 બરાબર છે અને આમાં આપણે આવશે શું એફડી સ્ક્વેર એટલે આ બંનેનો ગુણાકાર 6 દુ 12 પ્લસ 8 એકા 8 0 2 એકા 2 અને 2 દુ 4 બરાબર સોરી ધ્યાન રાખજો આ ભાઈ એફઆઈ અને ડીઆઈ બંનેનો સરવાળો અહીંયા કરવાનો છે આપણે મધ્ય કિંમત સાથે આનો સરવાળો થઈ ગયો ઓકે તો આનો સરવાળો કરીએ માઇનસ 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 8 ને 6 14 પ્લસ 4 એટલે કે માઇનસ 10 આવશે એફડી સ્ક્વેરનો સરવાળો 20 ને 6 26 આવશે બરાબર ચલો હવે આપણે અહીંયા આગળ માપ શોધી કાઢો ચલો x બાર બરાબર શું થશે x બાર બરાબર ટૂંકી રીતનું સૂત્ર a પ્લસ સિગ્મા એફ ડી અપોન એન ગુણ્યા સી એ લેવાનો ધારેલો મધ્ય 17 સિગ્મા એફ ડી એફ ડીનો સરવાળો માઇનસ 10 ભાગે એન બરાબર એફઆઈનો સરવાળો તો એન કેટલો હશે 8 ને 3 11 ને 4 15 ને 3 18 તો આ એન બરાબર 18 આવશે તો અહીંયા આગળ એ 18 લઈએ ગુણ્યા સી બરાબર વર્ગ લંબાઈ 5 આવશે ચલો 17 વત્તા 10 પંચા 50 માઇનસ 50 ભાગ્યા 18 થશે બરાબર 17 વત્તા 50 ભાગ્યા 18 કરો 2.78 માઇનસમાં આવશે તો અહીંયા આગળ માઇનસ 2.78 પ્લસ માઇનસ માઇનસ થઈ જશે 17 માઇનસ 2.78 કરો બરાબર એક્સ બાર મળે બરાબર છે તો કેટલા મળશે 17 માઇનસ 2.78 14.22 મિનિટ મળશે બરાબર બીજું શું શોધવાનું છે એમઓ એમઓ એટલે કે બહુલક શોધવાનો છે તો અહીંયા આગળ એમઓનો વર્ગ પહેલાં નક્કી કરવો પડે શું કરવું પડશે ભાઈ એમઓનો વર્ગ બરાબર કયો વર્ગ આવે તો એની સૌથી મોટી આવૃત્તિ કઈ છે 8 છે તો આપણને આ વર્ગ મળે બરાબર છે આટલે સુધી લઈએ આપણે બરાબર આપણને આ વર્ગ મળશે સૌથી મોટી આવૃત્તિ હોય એની સામેનો વર્ગ એ એમોનો વર્ગ ગણાય આ વર્ગ અનિવારક હોવાથી જ્યારે આપણે આ વર્ગ લખીશ ત્યારે હું આ એકલા વર્ગને શું કરીશ અધર સીમામાંથી 0.5 બાદ કરો ને આમાં 0.5 ઉમેરો 14.5 બરાબર 9.5થી 14.5 એવો વર્ગ અહીંયા આગળ આપણને મળશે ચલો હવે મારે એમઓનું સૂત્ર મૂકવાનું છે કયું એલવાળું બરાબર છે તો એલ અહીંયા આગળ વત્તા એફ એમ માઇનસ એફ વન છેદમાં 2FM માઇનસ એફ વન માઇનસ એફ ટુ ગુણ્યા સી જુઓ બહુલકનું સૂત્ર આપણે જ્યારે વર્ગ મળતો હોય
અહીંયા, ત્યારે આપણને શું કરવું પડે? એલવાળું સૂત્ર મૂકવું પડે. તો આ સૂત્ર પ્રમાણે આપણી આ કિંમતો એ મૂકવાની થશે. ચલો, અહીંયા એમ ઓ બરાબર એલ એટલે કેટલા લેવાના? તો એમના વર્ગની જે અધોસીમા બિંદુ છે એ 9.5 લેવાનું, વત્તા એફ એમ બરાબર. તો અહીં ધ્યાનમાં રાખો, આની જે એફ આઈ છે એ સૌથી મોટી એફ આઈ જે તે વર્ગની એફ એમ કહેવાય. ઉપર જઈએ તો એફ વન, નીચે આવો તો એફ ટુ તરીકે આપણે લેવાના થશે. ચલો, તો અહીંયા આગળ આપણે એફ એમ બરાબર કેટલા લઈશું? 8 લઈશું. અને માઇનસ એફ વન, તો આપણે એફ વન એની ઉપરના, તો કેટલા લીધા? 3 આવશે. છેદમાં અહીં શું લેવાનું છે? 2. કૌંસમાં એફ એમ બરાબર કેટલા? 8 માઇનસ એફ વન બરાબર 3 માઇનસ એફ ટુ બરાબર, એટલે આની નીચેની સંખ્યા 4 લેવાની થશે. બરાબર, ગુણ્યા સી બરાબર કેટલા? 5. 9.5 વત્તા 8માંથી 3 જાય તો કેટલા રહે? 5 રહે. 5 × 5 25 કર દો. બરાબર, અહીંયા 8 × 2 16 માઇનસ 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 પ્લસ કર દો તો કેટલા થશે? માઇનસ 7 બરાબર 9.5 વત્તા 25/11. 7 કાઢવાના છે, 9 ને 7 16 બરાબર. 9.5 વત્તા 25/9 કરીએ બે પોઈન્ટ 78. તો અહીંયા એમઓની કિંમત કેટલી મળે? આમાં ઉમેરી દો તો 9.50 વત્તા 2.78 12.28 મિનિટ મળે. બરાબર છે. ચલો, હજુ મારે શું શોધવાનું રહ્યું? એસ શોધવો પડશે. એસ બરાબર વર્ગમૂળમાં સિગ્મા એફડી સ્ક્વેર બરાબર છે અપોન એન માઇનસ મોટા કૌંસમાં સિગ્મા એફડી અપોન એનનો હોલ સ્ક્વેર ગુણ્યા સી. ચલો, અહીંયા આગળ શું આવશે? એફડી સ્ક્વેરમાં 26/n બરાબર 18 માઇનસ સિગ્મા એફડી કેટલો? માઇનસ 10/18 નો હોલ સ્ક્વેર ગુણ્યા સી. ચલો, વર્ગમૂળમાં 26/18 કરીએ 1.44 મળે છે. માઇનસ માઇનસ 10/18 જે આવે તેનો વર્ગ કરવાનો, તો અહીંયા આગળ આપણને મળે 0.3025. કેટલા મળશે? 0.3025. શું કર્યું? માઇનસ 10/18 કરી જે જવાબ આવે તેનો વર્ગ કરવાનો, તો આટલા મળે ગુણ્યા સી બરાબર 5. અહીંયા આગળ આપણે લખી દઈશું. બરાબર છે. ચલો, હવે શું આવે? વર્ગમૂળમાં આમાંથી આ બાદ કરી દો, 1.44 માઇનસ 0.3025 1.1375 આવે છે. 1.1375 ગુણ્યા 5 એટલે એસ બરાબર વર્ગમૂળની કિંમત અહીંયા આગળ આપણે શોધી કાઢીએ. 1.1375નું વર્ગમૂળ 1.0665 1.0665 ગુણ્યા 5 તો ખરા જ, એટલે એસ બરાબર આપણને કેટલા મળે? 5.33 મિનિટ. ચલો, અહીંયા આપણને બધી કિંમતો મળી ગઈ. એનું સૂત્ર જે છે
जे बराबर एक्स बार माइनस एमओ अपन एस बराबर एक्स बार के अपन ने तो कि आपने एक्स बार मळ्यो 14.22 माइनस एमओ बराबर कितना तो बहुलक की किंमत आपने मड़ी के 12.28 बराबर भाग्या एस बराबर एस की किंमत मड़ी 5.33 बराबर से तो आ किंमतों नो प्लस माइनस करो चलो 14.22 में थी माइनस 12.28 1.94 जितला मड़ से भाग्या 5.33 जे बराबर 1.94 माथी 5.33 भाग्या करो 0.36 અહીંયા આગળ આપણને જે મળે છે બરાબર. બીજું આપણને કહ્યું છે અર્થઘટન કરો, તો અર્થઘટન કેવું છે, જેની કિંમત આપણને પ્લસમાં મળે છે એનો મતલબ કે આપેલ આવૃત્તિ વિતરણ ધન વિષમ આવૃત્તિ વિતરણ છે. બરાબર છે. જો માઇનસ હોત તો એ ઋણ વિષમ લખાય, અહીં આગળ આપણને એ ધન વિષમ આવૃત્તિ વિતરણ તરીકે ઓળખીશું. તો આપણે અહીં આગળ આ દાખલો પણ સમજો. હજુ પણ આપણે ધ્યાન રાખવાનું છે કે બહુલક જ્યારે આપણે શોધવાનું છે કે નહીં, કાર્લ પિયર્સનનું કયું સૂત્ર આવે એ ખાસ ધ્યાન રાખો. હમણાં મારે તો એવું ના થાય, ધ્યાન રાખો કે મકી સાથે આપણે ગુણાકાર ના થઈ જાય. એફ ડી કરવાનો છે તો અહીંયા એફ અને ડી ઉતાવળ નહીં કરી અને આપણે વ્યવસ્થિત રીતે આને જોઈશું. તો આપણને બે પદ્ધતિ કાર્લ પિયર્સનની આપણે શીખ્યા. પ્રથમ પદ્ધતિ પ્રમાણે સૂત્ર આ છે, બીજી પદ્ધતિ પ્રમાણે જે બરાબર 3 એક્સ બાર માઇનસ એમ અપોન એસ છે. ક્યારે કયું સૂત્ર વાપરવું, બહુલક એક જ હોય, સૌથી મોટી આવૃત્તિ એક વખત આપેલી હોય, વર્ગ લંબાઈ સમાન હોય તો પહેલું સૂત્ર વાપરવું. જો બહુલક એટલે કે મોટી આવૃત્તિ બે વખત આપી હોય તો બીજું સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. અને એની અંદર આપણે એમઓ નથી શોધવાનો, એમઓની જગ્યાએ મધ્યસ્થ શોધવો પડે. બરાબર, તો આટલો ફેર છે. તો આપણે અહીંયા આગળ પણ વ્યવસ્થિત જોઈને સ્ક્રીનશોટ કરી લેજો. જય સ્વામિનારાયણ.